કેમ છો મિત્રો? મજામાં? વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે ગુજરાતી વિષયનો નિબંધ લેખન જોવાના છીએ. આજના આપણા નિબંધનો ટોપિક રહેશે કે મને શું થવું ગમે અથવા તો મારી મહત્વાકાંક્ષા. બરાબર, બધાને કંઈક મનમાં હોય કે મારે મોટું થઈને આ થવું છે, મારે આ બનવું છે. બરાબર, તો મિત્રો તે જ વસ્તુ વિશે આપણે આજનો આ નિબંધ લખવાના છીએ. ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઇક કરો તથા તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે આ વિડીયોને જરૂરથી શેર કરો. ચાલો મિત્રો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે જોઈએ નિબંધના મુદ્દા. પ્રાસ્તાવિક, દુસાધ્ય ધ્યેય, નેતાગીરી માટેની હાલની સજ્જતા. બરાબર, એમના પછી નેતા તરીકેના જીવન કાર્યની કલ્પના અને એમના પછી છેલ્લે ઉપસંહાર. બરાબર, પ્રાસ્તાવિક ને ઉપસંહાર બધામાં હોય, આપણને ખ્યાલ છે. ચાલો જોઈ તો કે ધ્યેય વિનાનું જીવન સુકાન વિનાની નાવ જેવું હોય છે. ધ્યેય વિનાનું જીવન એ સુકાન વિનાની નાવ જેવું હોય છે. જો તમે હજી કંઈ તમારું લક્ષ્ય ન બનાવ્યું હોય તો મિત્રો અત્યારથી જ બનાવી દેજો, અને બનાવ્યું હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને કહેજો કે તમારે શું બનવું છે. ધ્યેય આપણા જીવનને દિશા અને ગતિ આપે છે. શું દિશા અને ગતિ આપે? ધ્યેય બનાવ્યું હોય કે ભાઈ મારે ડૉક્ટર જ બનવું છે તો એક દિશા બતાવે કે ભાઈ 12મું ધોરણ આવે, 11-12 એમાં સાયન્સ રાખવું, એની અંદર આપણે બી ગ્રુપ રાખવું, બાયોલોજી રાખવું, કારણ કે ડૉક્ટર બનવું છે. પહેલેથી એન્જિનિયર બનવાનું સપનું રાખ્યું હોય તો 11-12માં સાયન્સ રાખવું, અને પછી આપણે એમાં એ ગ્રુપ રાખવું. પહેલેથી CA અથવા તો બિઝનેસમાં જવું હોય, CA બનવું હોય, માર્કેટિંગમાં જવું હોય તો મિત્રો માર્કેટિંગ એટલે કે અત્યારનો લગભગ મોટા ભાગની એક જોબ કહેવાય, જોબ પ્રોફાઇલ કહેવાય. તો મિત્રો એ માર્કેટિંગ અત્યારે કે માર્કેટિંગમાં જવું હોય તો મિત્રો બી ગ્રુપ તો મિત્રો 11-12માં કોમર્સ રાખવું પડે. લેખક બનવું છે તો આર્ટ્સ રખાય, ભલે પછી સાયન્સ રાખ્યું હોય તો એ બની શકો, એમાં ના નથી. પરંતુ પહેલેથી જો તમે તમારું લક્ષ્ય વિચારેલું હશે તો મિત્રો એ વધારે સારું કહેવાય. જીવનને સાર્થક બનાવવા માટે માનવીએ કોઈ મહાન ધ્યેયનો સ્વીકાર કરીને તેને સાકાર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. મેં પણ મારા ભાવિ જીવનને મહાન સિદ્ધિઓથી પરિપૂર્ણ બનાવવા માટે એક ઉચ્ચ મહત્વાકાંક્ષા રાખી છે, એક મોટી મહત્વાકાંક્ષા રાખી છે. હું ભવિષ્યમાં એક મહાન નેતા બનવાના સ્વપ્નો સેવી રહ્યો છું. આમાં વાત કરી છે નેતા બનવાની છે નહીં તો કે નેતાની. હું જાણું છું કે સફળ નેતા બનવું બહુ મુશ્કેલ છે, છતાં હું નિરાશ થવાનો નથી. નિશાન ચૂક માફ, નહીં માફ નીચું નિશાન. જો નિશાન ચૂક થશે, નિશાન ચૂકી જશો તો માફ થશે, પરંતુ નહીં માફ નીચું નિશાન. પરંતુ નીચું નિશાન રાખશો તો એ માફ નહીં થાય. બરાબર, એટલે શું કહેવા માંગે છે? હંમેશા લક્ષ્ય ધ્યેય છે હર હંમેશ ઊંચું રાખો. એ ન્યાયે મેં મારા ધ્યેયને કોઈ પણ ભોગે સિદ્ધ કરવા મક્કમ નિર્ધાર કર્યો છે. હું શાળામાં હતો તે દરમિયાન મારા વર્ગનો મોનિટર અને અમારી શાળાના વિદ્યાર્થી મંડળનો મંત્રી હતો. રમતગમતની પ્રવૃત્તિમાં હું કેપ્ટન તરીકેની જવાબદારી અદા કરતો હતો. શાળામાં યોજાતી વક્તૃત્વ સ્પર્ધામાં વિજેતા થઈને મેં અનેક ઇનામો મેળવ્યા હતા. બરાબર, આમાં નેતાની વાત કરે છે તો નેતા એટલે શું? તો કે એક લીડર, એને કહીએ આપણે નેતા. એક લીડરને શું આવડવું જોઈએ? તો કે તમામ, દાખલા તરીકે કેપ્ટન હોય તો આખી ટીમ મેમ્બરને મેનેજ કરતા આવડવી જોઈએ. પછી ગમે તે નેતા હોય એ ઝાઝા ભાગના નેતાને બોલતા આવડવું જોઈએ, સારું બોલતા આવડવું જોઈએ. એટલામાં વક્તૃત્વ સ્પર્ધાનો ઉલ્લેખ કર્યો, કેપ્ટનનો ઉલ્લેખ કર્યો. ઓકે, અનેક ઇનામો મેળવ્યા હતા. અમારી શાળામાં ભજવાયેલા એક પ્રહસનમાં નેતાનો પાઠ ઉત્તમ રીતે ભજવીને મેં ₹101નું ઇનામ પણ મેળવ્યું હતું. નાની મોટી અનેક બાબતોમાં હું અમારા વર્ગમાં, શાળાના વિદ્યાર્થી મંડળમાં અને અમારા મહોલ્લાના યુવક મંડળમાં સફળ અને લોકપ્રિય નેતા તરીકે ઉપસી આવ્યો હતો. ઓકે મિત્રો, આગળ જોઈએ.
આમ નેતાગીરી માટે જરૂરી ગુણોની મને કુદરતી બક્ષિસ મળી છે, એટલે કે જે જરૂરી ગુણો છે તેની મને કુદરતી બક્ષિસ મળી છે, એટલે કે જન્મજાત ભેટ મળી છે, એવું મારા શિક્ષકો અને શાળાના આચાર્યશ્રી કહેતા હતા. મારે માટે આ એક ગર્વ લેવા જેવી બાબત છે. એક આદર્શ નેતામાં હોવા જોઈએ તે તમામ ગુણો ખીલવીને સમાજની વધુમાં વધુ સેવા કરવાની મારી ઉત્કટ મહેચ્છા છે. મારી દ્રષ્ટિએ નેતા બનવું એટલે કે સમાજના દુઃખોને પોતાના ગણી અને તેના નિવારણ માટે ભગીરથ પ્રયત્નો કરવા. સરકારી બંગલામાં રહેવા અને મફતમાં મળી જતી સરકારી બંગલામાં રહેવું અને મફતમાં મળી જતી મોટરોમાં ફરવા માટે મારે નેતા નથી બનવું. લોકસેવા એ જ મારા જીવનનું સર્વોચ્ચ ધ્યેય એટલે કે મોટું ધ્યેય રહેશે. મારા અંગત સુખની ચિંતા છોડીને હું લોકોના સુખ દુઃખની દરકાર રાખીશ. નિસ્વાર્થ કર્તવ્ય પરાયણતા અને ઉચ્ચ નીતિમત્તા એ મારા જીવનના મુખ્ય સિદ્ધાંતો રહેશે. દેશના વિકાસ માટે હું સદીઓ સુધી ન ભૂલાય એવા કાર્યો કરવા પ્રયત્ન કરીશ. એ માટે હું મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ અને જયપ્રકાશ નારાયણ જેવા મહાન દેશભક્તોના દ્રષ્ટાંતો સતત મારી નજર સામે રાખીશ. તેમના પગલે ચાલીશ. હું એક આદર્શ નેતા બનવાની મહેચ્છા રાખું છું. એક સારો નેતા, એક આદર્શ નેતા બનવાની મહેચ્છા રાખું છું. ઓકે. નેતા બન્યા પછી મારે દેશના ઉજ્જવળ ભાવિના ઘડતર માટે ભગીરથ પ્રયત્નો કરવા છે. એ મહાન કાર્ય પાર પાડવાની શક્તિ આપવા હું ઈશ્વરને પ્રાર્થના કરું છું. હિન્દી સાહિત્યના વિખ્યાત કવિ માખનલાલ ચતુર્વેદીના કાવ્ય ઉચ્ચ કોટીનો નિબંધ બનાવવો છે. આવી વસ્તુ લખવી જ પડે. તેમના કાવ્ય પુષ્પકી અભિલાષાની આ પંક્તિઓ મને સદાય પ્રેરણા અર્પતી રહેશે, એટલે કે આપતી રહેશે. શું? તો કે ચાહ નહીં મેં સુરબાલા કે ગહનો મેં ગૂંથા જાઉં, ચાહ નહીં પ્રેમી માલા में बिंद प्यारी को ललचाऊं, चाह नहीं देवों के सिर पर चढ़ूं भाग्य पर इठलाऊं, मुझे तोड़ लेना वनमाली इस पथ पर देना तुम फेंक, मातृभूमि पर शीश चढ़ाने जिस पथ जाए वीर अनेक. આની સાથે સાથે સરસ મજાનો સારી ક્વોલિટી વાળો આપણો આ નિબંધ પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આપ સૌને મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે જરૂરથી શેર કરો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.